નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્કાર મિત્રો, આજે હું તમને સીકુ ડ્રાયફ્રૂટ લસ્સી બનાવતા શીખવાડીશ. તો સીકુ ડ્રાયફ્રૂટ લસ્સીમાં જોશે 1 કપ દહીં, 1 કપ ખાંડ, થોડોક બરફ, થોડાક ડ્રાયફ્રૂટ, 1 સીકુ જે મેં કટ કરી લીધા છે, થોડુંક વેનીલા એસેન્સ. તો ચાલો આજે આપણે લસ્સી બનાવીએ. એક બાઉલ લઈ એમાં આપણે દહીં નાખશું. આપણે 4 ચમચી ખાંડ નાખીશું. બરાબર મિક્સ કરીશું. ઝીણીથી બરાબર હલાવતું રહેવું. તેમાં વેનીલા એસેન્સ નાખીશું. હવે આપણે પાછી 1 ચમચી ખાંડ નાખીશું. તો આ રીતે ઝેવણીથી હલાવી આપણી લસ્સી બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેને ગ્લાસમાં નાખી દઈશું. હવે આપણે તેમાં સીકુ, બરફ નાખી મિક્સ કરી દઈશું. હવે આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ નાખીશું. તો મિત્રો, તૈયાર છે આપણી સીકુ ડ્રાયફ્રૂટ લસ્સી.